જો માપનું બ્લાઉઝ કટોરીવાળું અથવા ડબલ કટોરીવાળું હોય તો એનાથી આપણે પ્રિન્સેસ કટિંગ કેમ કરવું એ આપણે આજના વિડીયોમાં જોવાનું છે. પણ એ પહેલાં એવું નથી કે કટોરી અથવા ડબલ કટોરીથી જ પ્રિન્સેસ કટ થાય. જો 4 ટક્સવાળું હોય, યોગ ટક્સવાળું હોય અથવા કોઈ પણ પ્રકારનું બ્લાઉઝ હોય બનેલું, એના ઉપરથી પ્રિન્સેસ કટિંગ કેમ કરવા એ આ વિડીયોમાં હું જે થિયરી બતાવીશ એ થિયરીથી બધામાં સેમ રીતે પ્રિન્સેસ કટનું કટિંગ થઈ શકે છે. અને પ્રિન્સેસ કટનું માપ હોય તો કરી જ લે છે બધા. એનો પણ લગભગ વિડીયો બનાવેલો છે કે જો માપનું પ્રિન્સેસ કટ બ્લાઉઝ હોય તો એનાથી પ્રિન્સેસ કટિંગ કેમ કરવાનું, તો એની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો આજે આપણે રીત જે બતાવું છું એનાથી કોઈ પણ ટાઈપનું બ્લાઉઝ હશે એનાથી પ્રિન્સેસ કટિંગ થઈ જશે. તો સૌથી પહેલાં શું કરવાનું કે આ બ્લાઉઝને ઉલટું કરી દેવાનું. આપણે બ્લાઉઝ આવી રીતે ઉલટું થઈ જાય પછી પાછળનો ભાગ આપણે બહાર રાખવાનો છે, એટલે આગળનો ભાગ આ રીતે અંદર આવે એવી રીતે આ બંને જે સાઈડથી સિલાઈ કરેલી હોય ત્યાંથી જોઈન્ટ કરી અને સૌથી પહેલાં તો પાછળનો ભાગ જ આમાં જેવો હોય એવો સેમ કટિંગ કરી લેવાનો. કેમ કે બધા જ બ્લાઉઝમાં પાછળના ભાગ સેમ હોય, પણ જો ગળું ઉપર નીચે હોય તો પાછળના ભાગમાં થોડો ચેન્જ આવે. પણ ગળું એક સરખું જ કરવાનું હોય જેટલું માપમાં છે એટલું, તો પાછળના ભાગમાં કોઈ ચેન્જ આવતો નથી, સેમ જ હોય. તો સૌથી પહેલાં તો આની લંબાઈ, આમ તો સીધું બ્લાઉઝ હોય ત્યારે જ માપી લેવાની, પણ આપણે ઉલટું કર્યા પછી પણ અહીંયા જોઈન્ટ છે ત્યાંથી માપી લઈએ. તો કેટલી લંબાઈ આવે છે, આમ 14.5 જો ખેંચીએ તો થાય છે, બાકી 14.25 તો આપણે થોડુંક ખેંચીને જ જોશું 14.5, કેમ કે શોર્ટ ના થઈ જાય એના માટે. તો 1 ઇંચ લંબાઈ વધારે રાખી દેવાની, આ જે માપના બ્લાઉઝમાં હોય એના કરતાં 15.5 ઇંચ આપણે રાખી 1 ઇંચ વધારે અને માર્કિંગ કરી લેવાનું. આ માર્કિંગ થઈ જાય એટલે હવે આ જે માપનું બ્લાઉઝ છે એના પરથી જ આખો પાછળનો ભાગ કટિંગ કરવાનો છે. તો સૌથી પહેલાં નીચેના ભાગથી બરાબર રાખવાનું અને અહીંયા જ્યાં કમર આવે છે ત્યાં એક માર્કિંગ કરી દેવાનું. અને 1.5 ઇંચ આપણે જ્યાં ટક્સ આવે છે આમાં તો થોડો નાનો છે, પણ આપણે 1.5 ઇંચ વધારે કપડું રાખવાનું ટક્સ માટે. અને બીજું અહીંયાથી સાઈડમાંથી કટિંગમાં થોડું જતું રહે એવું બધું હોય એના માટે આપણે 1.5 ઇંચ રાખીએ તો ચાલશે. પછી ગળાનું માપ લઈ લેવાનું નીચેથી જ. આ નીચે અડધા આપણે જેટલી સિલાઈ લેતા હોય 1.5 ઇંચ જેટલું એટલું છોડી દેવાનું પેપર. કપડામાં કરતા તો કપડામાં, પણ ડાયરેક્ટ કપડામાં નહીં કરવાનું, પેપરમાં જ કરવાનું. તો એનાથી કોઈ કપડાનો વેસ્ટેજ નહીં થાય. ઓછું કપડું હોય તો પણ બની જશે. તો આ ગળું આપણું આટલું આવે છે અને ગળામાં આપણે 1.5 ઇંચથી ઓછી સિલાઈ લઈએ છીએ અને 5 ઇંચની આસપાસ જ લઈએ છીએ, અથવા 5 ઇંચથી થોડી વધારે. તો એક માર્કિંગ અહીંયા કરી દેવાનું, અહીંયાથી આપણે કટિંગ થશે સીવા પછી આ જે માપમાં છે એટલું થઈ જશે. પછી જો નીચું ગળું હોય તો ગળાને બહુ સાંકડું કરવાનું, મતલબ બહુ પોળું નહીં કટિંગ કરવાનું. ઉપરથી જેટલું બની શકે એટલું સાંકડું કરવાની ટ્રાય કરવાની, પણ એવું નહીં કે આને ખેંચીને આમ લઈ લેવાનું. જ્યાં બેસતું હોય સારી રીતે ત્યાં જ બેસાડવાનું. બહુ વધારે બી સાંકડું કરવા જશો તો એ બગડી જશે એટલા માટે. તો આમાં જેમ શેપ સારો બેસતો હોય, અને અહીંયા પણ જોઈ લેવાનું આ દોરા જે હોય કાપડના એ સીધા કઈ રીતે છે, તો કેટલું ક્રોસ આમાં ઓછું કટિંગ કરેલું છે એ જોઈ લેવાનું. તો ગળાનું માપ અહીંયા આવે છે આમાં, તો આપણે સિલાઈનું છોડી દેવાનું એક્સ્ટ્રા કાપડ, એટલી સિલાઈ 5 ઇંચ જેવી આપણે ગળામાં લઈએ છીએ. પછી આ શોલ્ડર જ્યાં પૂરા થાય ત્યાં પણ આ જે સિલાઈ લગાવેલી હોય આપણે ફિટિંગ કરવાની ત્યાં એક માર્કિંગ કરવાનું અને 1.5 ઇંચ દૂર એક માર્કિંગ કરી દેવાનું સિલાઈ માટે. આમાં હલકો થોડો ક્રોસ આપેલો છે શોલ્ડરમાં, પણ માપનામાં હોય કે નહીં હોય આપણે થોડો ક્રોસ 5 ઇંચથી 1.5 ઇંચ જેવો અંદાજે આપી દેવાનો. જેટલું વધારે ગળું નીચું હોય એટલો વધારે ક્રોસ આપી દેવાનો, જેથી શોલ્ડર ઉતરવાની પ્રોબ્લેમ ના આવે. મતલબ શોલ્ડર તો આપણે છાતી અને આર્મોલનું ફિટિંગ બરાબર હોય તો આવશે, પણ આ થોડો ક્રોસ પણ રાખવાનો જેથી શોલ્ડર બિલકુલ જ ના ઉતરે. તો બધી વસ્તુ ભેગી ધ્યાન રાખવાની, એટલે શોલ્ડર ઉતરવામાં પણ પ્રોબ્લેમ ના થાય. હવે આ જે આપણું ગળું હોય ઉપરથી લઈને નીચે સુધીનું એ આમ બરાબર રાખવાનું એકદમ, તો જ આનું ફિટિંગ બરાબર આવશે. પછી આ જે આપણો ગળાનો ભાગ આવતો હોય ઉપર નીચે બરાબર આવતું હોય એમ રાખીને અહીંયાથી આપણે હાથથી દબાવી રાખવાનું અને કાપડ બહુ આમ ચાલ્યું ના જવું જોઈએ એવી રીતે. અને છાતીમાં એક માર્કિંગ કરી લેવાનું છાતીનું, અને નીચેથી આ 1.5 ઇંચ જેવું આપણે છોડી દેવાનું કાપડ સિલાઈનું. અને પછી ઉપર જ્યાં સિલાઈ લગાવેલી હોય ત્યાં એક માર્કિંગ કરવાનું અને 1.5 ઇંચ દૂર અહીંયા એક સિલાઈનું માર્કિંગ કરી લેવાનું. અને પછી
આ ઉપરથી અડધો ઇંચ આમાં જે આર્મોલમાં સિલાઈ આવેલી હોય ત્યાં અડધો ઇંચ આ ઉપરની જે સિલાઈ છે ત્યાંથી દૂર એ સિલાઈ રહેવી જોઈએ. અને ત્યાંથી આ જે આર્મોલ છે એ જ શેપમાં આપણે આર્મોલનો શેપ આપી દેવાનો. આપણે મેજર ટેપથી આમાં કંઈ પણ માપવાની જરૂરિયાત નથી. તો આવી રીતે ખાલી મેજર ટેપથી આપણે લંબાઈ જ માપવાની છે. બાકી આનો જે શેપ હોય એ જ શેપ પર આપણે બધા માર્કિંગ કરી દેવાના, જેથી કરીને જે એનું માપનું હોય એવું સેમ આપણું કટિંગ થાય. તો આ આપણે અહીંયા છાતીનું જે સિલાઈ લગાવેલી છે ફિટિંગની, ત્યાં એક માર્કિંગ કરી લેવાનું કે ત્યાં આપણે ફિટિંગ કરવાનું છે. અને અહીંયાથી 1.5 ઇંચ માર્જિન રાખવાનું. આમ તો 1.5 ઇંચ જેવું જ છે. પછી આ કમર અને છાતીનું બંને માર્કિંગ મેળવી દેવાના. અને આ માર્કિંગ થઈ જાય એટલે ગળાનું માર્કિંગ પણ કરી લેવાનું. ગળું આપણે આના માપમાં છે એટલું સેમ રાખવું હોય તો માપમાં જે છે એના હિસાબે આમ ખાલી આગળનો ભાગ બહાર કાઢી લેવાનો, ખાલી ગળું જ આમ દેખાય આપણને એવી રીતે રાખવાનું. અથવા આપણી રીતે જો ગોળાઈ આપવી હોય તો પણ કંઈ વાંધો નહીં. કંઈ વધારે બ્રોડ કરવાનું કીધું હોય કસ્ટમરે તો એ આપણી રીતે બ્રોડ કરી દેવાનું. નહીં તો આ જે બનેલું છે એને આમ રાખી અને એના પરથી માર્કિંગ કરી લેવાનું. થોડું થોડું દૂર આપણે આવી રીતે રાખવાનું. મેન તો નીચેનો ભાગ જ છે. આ નીચેના ભાગથી આપણે ગોળાઈ બરાબર થવી જોઈએ એનું ધ્યાન રાખવાનું. તો આવી રીતે આપણા બધા માર્કિંગ થઈ જાય પછી આ માર્કિંગ ઉપર આપણે આ પેપરને કટિંગ કરી લેવાનું. તો હવે આ પાછળનો ભાગ કટિંગ થઈ ગયા પછી આગળનો મેઇન ભાગ કટિંગ કરવાનો છે આપણે, જે પ્રિન્સેસ કટિંગ કરવાનો છે તે. તો હવે એમાં શું ધ્યાન રાખવાનું કે સૌથી પહેલાં તો આમ જોઈ લેવાનું આગળના ભાગમાં આવી રીતે ખાલી આમ રાખીને કે આ જે પાછળનો ભાગ છે એની સાથે આમ રાખીએ તો 4 ભાગ છાતીમાં બરાબર થાય છે કે નહીં. કમરમાં ઓછા વધુ હશે તો આપણે એનું એ ચેન્જ કરી લેશું. પણ મેન ફિટિંગ છાતીના હિસાબે હોય તો છાતીમાં આવી રીતે બરાબર આવી જાય છે કે નહીં. જો બરાબર આવી જતું હોય તો વાંધો નહીં. અથવા જો નાના મોટું થતું હોય, જો આ નાનું થતું હોય તો આપણે આગળનો ભાગ પણ આમાં નાનો કટિંગ કરવો પડશે, અને મોટું થતું હોય તો આગળનો ભાગ પણ મોટો કટિંગ કરવો પડશે. આગળનો ભાગ આમાં જેવી રીતના હોય અહીંયા છાતી પરથી એવી રીતે આપણે આમાં કરવાનો. વધારે પડતામાં તો બરાબર જ હોય આવી રીતે 4 ભાગ જ, તો વાંધો નથી, આમાં બરાબર જ છે. તો 4 ભાગના હિસાબે જ આપણે નોર્મલના હિસાબે કટિંગ કરી લેવાનું. તો સૌથી પહેલાં શું કરવાનું કે લંબાઈમાં આને વધારે રાખવાનું અને આની કટોરી પણ જોઈ લેવાની કે કેટલી વધારે ટક્સ લગાવેલો છે કે ઓછો લગાવેલો છે. આમાં ઓછો છે અને કેટલી ફૂલેલી છે. તો એના હિસાબે આપણે પ્રિન્સેસ કટ કરવાનું. તો બહુ વધારે મતલબ છાતી અને ફૂલ બસ્ટ અને જે અપર ચેસ્ટ કહેવાય એમાં બહુ ફરક નથી. જો વધારે ફુગ્ગો હોય આમાં તો આપણે આમાં પણ લંબાઈ વધારે કટિંગ કરવી પડે અને જે ટક્સ લગાવીએ એ પણ વધારે નીચેથી લગાવવો પડે. પણ આમાં નોર્મલ જ છે તો આપણે નોર્મલ જ રાખશું. તો આમાં 1.25 થી 1.5 ઇંચ આપણે લંબાઈ વધારે રાખશું. અત્યારે 1.5 ઇંચ વધારે રાખીએ છીએ લંબાઈ. અને આ બાજુ હુંકાઈની પટ્ટી માટે 1.5 ઇંચ જેવું કપડું એક્સ્ટ્રા રાખશું કે હુંકાઈની પટ્ટીમાં જે સિલાઈ આવશે એના માટે. તો આ 1.5 ઇંચથી હલકું થોડુંક વધારે છે, આ 1.5 ઇંચ જેવું છે અહીંયાથી અહીંયા. અને સાઈડમાંથી આપણે 1.5 ઇંચ જ આમાં વધારે રાખશું કેમ કે બહુ વધારે ફુગ્ગો આમાં નથી એટલા માટે. બસ બીજું કંઈ નહીં. હવે પહેલાં તો આગળના ભાગના હિસાબે આ ઉપર જે છાતી છે ત્યાં આપણે આ કમરના નિશાનને મેળવી દેવાનું. આવી રીતે સ્કેલથી આપણે માર્કિંગ કરી દેવાનું એક સીધું. તો આ બંને મળી જશે. અને શોલ્ડર અને આર્મોલ તો આ જે ભાગમાં છે પાછળના ભાગમાં એ જ ભાગથી કરવાનું. ખાલી આની લંબાઈ અને પહોળાઈમાં થોડો ફેરફાર કરવાનો. જેમ આપણે કદાચ બોડી મેઝરમેન્ટ લીધું હોય તો એના હિસાબે પ્રિન્સેસ કટ કટિંગ કરીએ એવી જ રીતે આમાં સેમ પ્રિન્સેસ કટ કટિંગ કરવાનું છે. તો એના માટે અગર એનો પ્રિન્સેસ કટ કટિંગનો વિડીયો પણ છે મારો, અને હજી આગળ પણ પ્રિન્સેસ કટ કટિંગના બોડી મેઝરમેન્ટથી વિડીયો હજી હું અલગ અલગ માપના પણ બનાવીશ. તો એમાં પણ વધારે જાણકારી મળી જશે. તો આવી રીતે આ જો આર્મોલમાં તો કોઈ ચેન્જ જ નથી કરવાનો આવી રીતે. અને ગળાનું માર્કિંગ કરી લેવાનું આવી રીતે. પછી ગળામાં એક શું કરવાનું કે કટોરીમાં 2 જોઈન્ટ અલગ અલગ હોય, પણ આપણે આમાં આવી રીતે આખું ગળું જેવી રીતે આવતું હોય એવી રીતે મૂકી અને જોઈ લેવાનું કે ક્યાં વ્યવસ્થિત ગોળાઈ અને બરાબર શેપ આવે છે આવી રીતે. આ ઉપર જોઈન્ટ જે છે
ત્યાંથી કંઈ પણ કપડું છોડવાનું નહીં. આ જ્યાં જોઈન્ટ હોય ત્યાંથી જ બરાબર રાખવાનું અને નીચે પણ આવી રીતે બરાબર રાખવાનું. એનું કારણ છે, અથવા નીચેથી ઉપરથી થોડુંક ઘણું કપડું છોડવું હોય તો છોડવાનું. તો એનું એક કારણ હું બતાવું. હમણાં આ ડ્રોઈંગ પહેલાં કરી લઈએ. તો આના શેપ પ્રમાણે, અથવા આપણને એમ થાય કે આમાં થોડો શેપ આપણે ચેન્જ કરવાની જરૂર છે, તો આપણી રીતે થોડી ગોળાઈ વ્યવસ્થિત કરી લેવાની એમ. તો કેમ કે અહીંયા ઉપરથી સિલાઈ આવવાની છે અને નીચેથી પણ પાછી સિલાઈ આવશે, એટલે આ ઉપરથી જેટલું ઓછું થશે એટલું જ નીચેથી નીચું થઈ જશે. એટલે આમાં જે માપનું છે એટલું જ ગળું થઈ જશે. પણ ઘણીવાર શું થાય કે શોલ્ડર ઉપર સિલાઈ વધારે આવે અને ગળામાં આપણે સિલાઈ ઓછી લેતા હોય, તો એના હિસાબે ગળું થોડું નાનું થવાના ચાન્સ રહેતા હોય. તો એટલે થોડું નીચે રાખીને પણ કરશું તો ચાલશે. તો આગળનું ગળું પણ થઈ ગયું. હવે આગળનું આર્મોલ કટિંગ કરવાનો છે. આર્મોલ માટે અહીંયાથી આ થોડું સીધું રાખવાનું. આ છાતીમાં જ્યાં સુધી સિલાઈ લાગતી હોય ત્યાં સુધી તો એમ જ રહેવા દેવાનું. પછી આવી રીતે અને અહીંયાથી સીધું રાખવાનું. એક વસ્તુ જોઈ લેવાની કે આ જે પહોળાઈ છે એટલી જ પહોળાઈ નીચે રહેવી જોઈએ કમસે કમ, અથવા આવી રીતે આમ ક્રોસ નહીં કરવાનું, કેમ કે અહીં ઓછી પહોળાઈ અને અહીં વધારે થઈ જાય એવું ના થવું જોઈએ. બસ બાકી આમ સ્ક્વેર ચોરસ કરી અને આમ કટિંગ કરી દેવાનું. તો આટલો ભાગ કટિંગ થઈ જાય એટલે હવે આપણે આ જે માપનું બ્લાઉઝ છે એમાં કમર જોઈ લેવાની કે કેટલાની કમર છે. એના હિસાબે આપણે પ્રિન્સેસ કટ કટિંગ થશે. હવે તો આમાં આપણે આ આઈની પટ્ટી નહીં માપવાની, આઈની પટ્ટી છોડી દેવાની, કેમ કે એ એક્સ્ટ્રા લગાવેલી હોય છે. તો આ 29.5 જેવી છે, તો આપણે 30 સમજીને ચાલીએ કે 30ની કમર 29.5 30 છે. તો 29.5 નામ તો 8 ભાગ કરવાના હોય, એટલે 8 ભાગ કરવામાં તકલીફ પડે. તો 30 આપણે રાખશું તો 8 ભાગ સારી રીતે થશે. તો પહેલાં તો 4 ભાગ જ કરી લેવાના, એટલે 7.5 રાખીએ એટલે આપણે 4 ભાગ થઈ જશે. અને એનું પછી એવું લાગે કે હજી અડધું કરવું છે તો આ મેજર ટેપને બેવડી વાળી દેવાની, એટલે 8 ભાગ થઈ જશે. તો 4.5 ઇંચની આસપાસ આવે છે, તો 4.5 ઇંચ પર અથવા એક દોરો ઓછો રાખી દેવાનો અને ત્યાં માર્કિંગ કરી દેવાનું. અને આપણે જેમ ટક્સ લેવાના હોય એવી રીતે માર્કિંગ કરવાનું. આમાં અહીંયાથી આ સાઈડથી 2 ઇંચ જેવું આપણે 2 ઇંચ 2.25 ઇંચ જેવું છોડી દીધું છે. બાકી ટક્સ આમાં આપણને નોર્મલ લેવાનો છે, તો એ પ્રમાણે માર્કિંગ કરી દેવાનું કે આ ટક્સ આપણે અહીંયા લેશું એવી રીતે. હવે અહીંયાથી આ આપણે માર્કિંગ છે ત્યાંથી 1/2 ઇંચ સિલાઈનું કપડું છોડી અને એક માર્કિંગ કરી લેવાનું સીધું. અને એક હજી આપણે ટક્સ પોઈન્ટ પણ જોઈ લેવાનો. હું બહુ જોતો નથી, કેમ કે અંદાજે રાખી દઉં છું હું, વધારે પડતું બરાબર જ આવી જાય. તો આનો ટક્સ પોઈન્ટ આપણે જોશું તો કેટલા ઇંચ નીચે છે. આ 9.5 થી 10 ઇંચ ખેંચીએ તો 10 ઇંચ થાય, બાકી 9.5 ઇંચ થાય છે. તો આપણે 10 ઇંચ જેવો નીચે રાખી દઈએ. ઉપરથી 1/2 ઇંચ છોડી દેવાનું સિલાઈનું, અને પછી ત્યાંથી 10 ઇંચ માપી લેવાનું. તો 10 ઇંચની આસુપાસુ અહીંયા થાય છે. આ ટક્સનું પોઈન્ટ થશે. તો એક આ માર્કિંગ ક્રોસ થઈ ગયું એવું લાગે. જો અહીંયાથી 4 ઇંચ અને એક દોરો છે, તો અહીંયા પણ 4 ઇંચને એક દોરો રાખીને માર્કિંગ કરવાનું. સીધું જ કરવાનું, ક્રોસ નહીં કરવાનું. અને હવે અહીંયા ઉપર આપણે અહીં ઉપર પણ ટક્સ આવતો હોય તો આપણે આવી રીતે ટક્સનું જોઈ લેવાનું કે આમ ટક્સ આપણે અહીંયા લેશું તો આર્મોલનું શેપ ચેન્જ ના થવો જોઈએ, ગોળાઈ તો રહેવી જ જોઈએ, આમ ભેગું થવું જોઈએ. તો અહીંયા આપણે બરાબર આવશે. એવી રીતે આ ટક્સનો લંબાઈ પણ આમ નક્કી કરી લેવાની કે આવી રીતે લીધો હોય તો આમાં શેપમાં ચેન્જ નહીં થાય. તો શું કરવાનું કે અહીંયાથી આપણે આવી રીતે આ જ્યાં ટક્સ આવતો હોય ત્યાં જ ગોળાઈ આપી દેવાની, અને આપણું જે ટક્સ પોઈન્ટ હોય એની આજુબાજુથી ગોળાઈ લેવાની આવી રીતે. તો આ એક આ સાઈડનો આગળનો ભાગ થઈ ગયો. હવે આ સાઈડનો ભાગ કટિંગ કરવાનો છે. તો એના માટે સૌથી પહેલાં પાછળનો ભાગ છે ત્યાંથી ઉપરથી બરાબર રાખવાનું અને સાઈડમાંથી બરાબર રાખવાનું, અને બંને સાઈડથી બરાબર રાખી અને આ જે માર્કિંગ છે આપણું છેલ્લું ટક્સનું ત્યાં એક સીધી લાઈન કરી લેવાની, કેમ કે આપણને ખબર પડે કે અહીંયાથી ટક્સ છે. એના પછી આ બાજુથી ખાલી 5 ઇંચ જેવું 1/2 ઇંચ જેવું વધારે રાખી અને જ્યાં સાઈડ ફિટિંગની સિલાઈ આવવાની હોય ત્યાં એકદમ પાછળના ભાગના બરાબર જ રાખવાનું, મિનિમમ આટલા ભાગમાં 2.25 ઇંચમાં. બાકી અહીંયાથી થોડું વધારે હશે તો ચાલશે. તો આના પરથી આપણે
સાઈડનો ભાગ કટિંગ કરવાનો છે. તો એના પહેલાં આપણે આ જે ટક્સનું માર્કિંગ આમાં કરેલું છે ટક્સ પોઈન્ટનું એ આમાં પણ કરી લઈએ. આ ઉપરથી આપણે કટિંગ કરી લીધેલું છે. જો આવી રીતે હતું તો અહીંયા માર્કિંગ ટક્સ પોઈન્ટનું આવે છે. તો અહીંયા આપણો ટક્સ આવશે એના માટે. તો આ જે આપણે નીચેનું ટક્સનું માર્કિંગ કરેલું છે ત્યાંથી બેવડું વાળી દેવાનું આવી રીતે, કેમ કે આટલો તો ટક્સમાં કપડું ચાલ્યું જશે. એના પછી આપણી પાસે આ પેપર છે, આ પેપરમાંથી કટિંગ કરીએ. તો આ એક પેપરમાંથી મેં ટુકડો અલગ કટિંગ કરી લીધો છે. એના ઉપરથી આપણે આ સાઈડનો ભાગ કટિંગ કરશું. તો આને શું સાઈડ આ જે હોય સાઈડ ત્યાંથી આ સીધો ભાગ રાખવાનો અને ત્યાંથી બરાબર રાખી અને એક આમ ક્લિપ લગાવી લેવાની, જેથી કરીને આ હલે નહીં, આ એકદમ ફિક્સ બેસી જાય. હવે સૌથી પહેલાં તો આ આર્મોલ છે ત્યાંથી આનો જે આર્મોલ છે એ જ આર્મોલ પર માર્કિંગ કરવાનું અને આ આગળનો ભાગ લઈ અને થોડું ઉપર સુધી માર્કિંગ કરી દેવાનું આ આર્મોલનું, કે આવી રીતે આપણે આર્મોલ કટિંગ કરેલો હતો. હવે આમાં એક તો અહીંયા પૂરું થાય છે આપણું જે પેપર છે, પછી 1/2 ઇંચ સિલાઈનું અને 1/2 ઇંચ બીજી સિલાઈનું, કેમ કે એક સિલાઈ આમાં આવશે અને એક સિલાઈ આમાં આવશે. આપણે આ કટિંગ કર્યું ત્યારે નીચે તો સિલાઈનું છોડેલું છે પણ ઉપર સિલાઈનું નથી છોડ્યું, એટલા માટે અહીંયા 2 વખત સિલાઈનું છોડવાનું અને અહીંયા આપણું આ બેવડું વાળેલું છે કે અહીંયાથી ટક્સ છે તો અહીંયા 1/2 ઇંચ સિલાઈનું કપડું છોડી દેવાનું અને થોડો ભાગ આમ સીધો રાખવાનો. હવે આ જે ભાગ છે અહીંયાથી લઈને અહીંયા સુધી ત્યાં સુધી તો આ જે ભાગ છે એ ભાગમાં ના શેપમાં સીધું માર્કિંગ કરી દેવાનું. અહીંયા કોઈ એ નહીં કરવાનું. પછી આપણો આ જે ટક્સ પોઈન્ટ છે ત્યાં રાઉન્ડ આવવો જોઈએ, તો એના માટે આપણે આમ રાઉન્ડ શેપ લઈ લેવાનો આવી રીતે અને પાછો આ જે સીધો ભાગ છે ત્યાં આમ મેળવી દેવાનો. એટલે આ જે રાઉન્ડનો મિડલ આવે એ આપણા ટક્સ પોઈન્ટની આજુબાજુમાં આવવો જોઈએ, એવી રીતે માર્કિંગ કરવાનું. પછી આપણે આ જે આગળનો ભાગ છે એનાથી માપ કરી લેવાનું કે આમાં આપણે જોઈન્ટ કરશું તો ક્યાં બરાબર આવશે. તો અહીંયા આવે છે બરાબર. તો આ સાઈડમાંથી અહીંયાથી તો આપણે સીધું જ કટિંગ કરવાનું, કેમ કે આ સાઈડમાં ફિટિંગનો ભાગ છે એટલે. પણ આને આપણે 5 ઇંચ જેવું ટૂંકું કટિંગ કરવાનું છે. તો હવે આ આગળના ભાગમાં પણ શું કરવાનું કે આ 5 ઇંચ નાનો કરી નાખવાનો, કેમ કે આપણે પહેલેથી જ 1/2 ઇંચ વધારે રાખેલું છે. શેપ બરાબર આવવો જોઈએ, મેન વસ્તુ એ છે. આમાં બહુ વધારે આમ કરશું તો ક્રોસ શેપ થઈ જશે, એટલા માટે આપણે એ કટિંગ નહીં કરીએ. શેપ વ્યવસ્થિત આવે એવી રીતે કટિંગ કરવાનું. તો 1.5 થી 1.5 ઇંચ, ઘણામાં 2 ઇંચ જો વધારે ટક્સ હોય તો 2 ઇંચ પણ આ લાંબો ભાગ આગળનો રાખવો પડે, પણ આ નોર્મલ છે તો નોર્મલમાં 1.5 થી 1.5 ઇંચમાં બરાબર આવી જતું હોય તો એવી રીતે રાખવાનું. અને આ પછી આ ગોળાઈના શેપમાં કટિંગ કરી લેવાનું. તો આ સાઈડનો ભાગ કટિંગ થઈ ગયો, એટલે આ પ્રિન્સેસ કટ આખું કટિંગ થઈ ગયું છે આમ તો બહુ સહેલી રીતે. હવે આપણે સ્લીવ્સ જોવી હોય તો સ્લીવ્સ પણ બતાવી દઉં. બાકી મેન વસ્તુ એ હતી કે આ પ્રિન્સેસ કટ બ્લાઉઝ કટિંગ કેમ કરવું. તો આનાથી આપણે જે માપનું બ્લાઉઝ છે એવું સેમ ફિટિંગ આવી જશે. અને કંઈ પણ કન્ફ્યુઝન હોય હજી આ કટિંગમાં તો કમેન્ટ કરીને પૂછી શકો છો, એમાં હું જવાબ આપવાની ટ્રાય કરીશ. અને જો જરૂર લાગશે તો એના ઉપર એક કોઈ અલગ કન્ફ્યુઝન એવું હશે કે બધાને હેલ્પ કરે એવું, તો એને જરૂર લાગશે તો એક વિડીયો પણ એના ઉપર બનાવી દઈશ. તો આ મેન રીત હતી. અને સ્લીવ્સ કટિંગ તો આપણે જેમ નોર્મલ કરીએ છીએ એમ જ કરવાની. અને જો એ સ્લીવ્સ કટિંગનો વિડીયો પણ જોવો હશે તમારે તો એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, બાય કઈ રીતે કટિંગ કરવી. અથવા મેં મારા બીજા જે નોર્મલ બ્લાઉઝ કટિંગ હોય એના વિડીયોમાં પણ સ્લીવ્સ કટિંગ બતાવેલી છે, તો એન્ડમાં જોઈ લેવાની. એવી જ રીતે સેમ આમાં પણ સ્લીવ્સ કટિંગ કરવાની. સ્લીવ્સ કટિંગમાં કંઈ ચેન્જ નથી. તો મેન આપણે બતાવવાનું હતું કટોરીમાંથી પ્રિન્સેસ કટિંગ કેમ કરવું, તો એ મેં એકદમ સારી રીતે બતાવવાની ટ્રાય કરેલી છે. તો આ વિડીયો તમને બધાને કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.